હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું ગ્રેવીવાળું સેવનું શાકની રેસીપી. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ઓછી શાકભાજીથી બની અને તૈયાર થઈ જાય છે. જો ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો પણ તમે આને બનાવી અને રેડી કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે 4 નંગ જેટલા આ રીતે મીડિયમ સાઇઝના ટામેટાં લઈ લીધા છે. અને હવે આપણે ટામેટાને આ રીતે ઝીણા આ રીતે સુધારી અને કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે ટામેટાને એકદમ પરફેક્ટ આ રીતે કટ કરી લઈશું. જો ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો ખાલી ટામેટાથી આ શાક બની અને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે ટામેટાને એકદમ સરસ ઝીણા ફાઇન ચોપ કરી લીધા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને હવે આપણે જે આ બધા જ ટામેટાને કટ કરીને રાખ્યા છે ને તે બધા જ ટામેટા આપણે આમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ ટામેટા તેમાં એડ કરી દીધા છે. તમે જોઈ શકો છો તો આપણે બધા ટામેટા તેમાં એડ કરી દીધા છે. તો હવે અડધી ચમચી જેટલા આપણે આમાં સફેદ તલ એડ કરીશું. આનાથી આની ગ્રેવી છે એ થોડી થીક એવી થશે એટલા માટે. અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલું નારિયેળનું બુરાદો આવે છે તે આપણે લેવાનું છે, એટલે કે ડેસિકેટેડ કોકોનટ આપણે લઈ લીધું છે 1 ચમચી જેટલું. અને હવે આપણે તેમાં 1 તમાલપત્રનો ટુકડો એડ કરીશું. અને હવે 3 જેટલા આ રીતે લવિંગ અને 2 મીડિયમ સાઇઝના આ રીતે દાલચીનીના ટુકડા એડ કરી દઈશું. અને હવે 1 સૂકું મરચું આ રીતે મેં લઈ લીધું છે લાલ, એ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે આને ઢાંકી અને આને એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે આપણે એકદમ પરફેક્ટ એવી આની ફાઇન પેસ્ટ બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે આમાં થોડું પાણી એડ કરી અને હવે આપણે આ રીતે એક જે છન્ની આવે છે તેના ઉપર આ બધી જ પેસ્ટ આપણે એડ કરી દેવાની છે. અને આપણે આ બધી જ પેસ્ટમાં થોડું પાણી એડ કરી અને હવે આપણે આ રીતે એને સરસ એવી ચાળી લઈશું, જેનાથી આપણે તેમાં આ પેસ્ટ છે તે એકદમ પરફેક્ટ આપણી ક્લીન થઈ જશે અને તેમાં રહેલો આ જે મોટો ભાગ હોય છે જે કચરાનો તે નીકળી અને અલગ થઈ જશે. તો આ રીતે આપણે સરસ પેસ્ટની ચાળી લઈશું તો એકદમ પરફેક્ટ આપણી પેસ્ટ ક્લીન થઈ અને એકદમ સરસ સ્મૂથ એવી બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આને અલગ કરી લઈશું અને આ રીતે એકદમ પરફેક્ટ આ રીતે આપણે પેસ્ટને ચાળી અને તૈયાર કરી લઈશું. તો શાક બનાવવા માટે આપણે અહીંયા એક પેન લઈશું અને તે પેનમાં આપણે 4 થી 5 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ આપણે આમાં વધારે પડતું નથી લેવાનું. અને હવે આપણે તેલને એકદમ પરફેક્ટ થોડું ધીમું ગરમ થવા દઈશું. તો આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે આમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. આનો વઘાર આપણે આજે જીરાથી કરીશું અને જીરાને થોડી વાર માટે સતળવા દઈશું. અને આપણું જીરું થોડું સતળાઈ જાય એટલે આપણે તેમાં ચપટી એવી હિંગ નાખીશું, એટલે આનું ફ્લેવર એકદમ સરસ આવી જાય એટલા માટે. અને હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલો આપણે આમાં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અને હવે આપણે એકદમ ફટાફટ આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે, નહીં તો આપણું મરચું છે તે બળી જશે. અને હવે આપણે જે ટમાટરની પેસ્ટ બનાવીને રાખી છે તે બધા જ ટામેટાની પેસ્ટ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે આને સરસ એવું મિક્સ કરી અને આપણે આને કૂક થવા દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને પહેલાં પરફેક્ટ એવી મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને આનો કલર એકદમ સરસ આવી ગયો છે. અને આ શાકનો કલર એકદમ લાલ હોય તો જ આ શાક ખાવામાં ખૂબ જ મજા આવે છે અને એકદમ તીખું તમતમતું આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે આપણે ગ્રેવીને 1 થી 2 મિનિટ માટે આ રીતે હલાવતા જઈ અને આપણે એકદમ મસાલા પાકે ત્યાં સુધી આપણે આને ઢાંકી અને કૂક થવા દેવાની છે. તો 1 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણી ગ્રેવી છે તે એકદમ સરસ ઉકળવા માંડી છે. આ ગ્રેવી આપણી એકદમ પરફેક્ટ ઉકળી જાય એટલે આપણે આને એકદમ સરસ એવી મિક્સ કરી અને હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં આપણે આમાં 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું આપણે આમાં મીઠું એડ કરવાનું છે. આપણે બીજા કોઈ પણ વધારાના મસાલા એડ કરવાની કોઈ જરૂર નથી. આપણે ગરમ મસાલા ના એડ કરીએ તો પણ આપણે આમાં ચાલે, કારણ કે આપણે આમાં થોડા આખા મસાલાને પીસીને નાખ્યું છે એટલે આપણે આમાં ગરમ મસાલો નથી એડ કરતા. તો હવે આપણે આને ઢાંકી અને એકદમ સરસ મસાલા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે 1 થી 2 મિનિટ આપણે આને કૂક થવા દઈશું. તો 1 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી થોડી થીક થઈ ગઈ છે અને આપણા મસાલા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 કપ જેટલું આપણે રસો બનાવવા માટે પાણી એડ કરીશું. આનાથી આપણો રસો સરસ એવો ઉકળી જશે અને આપણે આમાં સેવ એડ કરીશું તો તેમાં એકદમ કન્સિસ્ટન્સી સરસ પરફેક્ટ થઈ જશે એટલા માટે. તો હવે 1 કપ જેટલું પાણી એડ કરી દીધું છે અને હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી અને હવે આપણે આને ઢાંકી અને 5 થી 6 મિનિટ જેવું એકદમ સરસ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને ઉકળવા દઈશું. તો 5
5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ પરફેક્ટ એવું ઉકળી ગયું છે અને આપણી ગ્રેવી પણ થોડી કૂક થઈ અને એકદમ સરસ મસાલા બધા જ સરસ એવા ચડી ગયા છે. તો હવે આપણે આમાં જે મીડિયમ આવી તીખી જાડી સેવ આવે છે તે આપણે લઈ લીધી છે. તે એક વાટકી ભરીને સેવ છે તે બધી જ સેવ આપણે આમાં એડ કરી દીધી છે. તો હવે તમે આમાં કોઈ પણ સેવ એડ કરવા માંગતા હોય તો તમે એડ કરી શકો છો. તો હવે આપણે સેવ તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી અને હવે આપણે સેવને એકદમ સારી રીતે કૂક થવા દઈશું. તો આપણે આમાં રસો તમારે જેટલો રાખવો હોય તે રીતે તમારે આમાં પાણી એડ કરવાનું રહેશે અને હવે આપણે આને 4થી 5 મિનિટ માટે કૂક કરી લઈશું. તો આપણે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર આપણે આને 4થી 5 મિનિટ માટે કૂક કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે આપણી સેવ એકદમ પરફેક્ટ એવી પાકી ગઈ છે, પરંતુ હજુ આપણે આમાં થોડો રસો વધારે હોય એવું લાગે છે. તો આપણે આને 1થી 2 મિનિટ હજુ આપણે આને કૂક થવા દઈશું. તો 1થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો રસો એકદમ મીડિયમથી કેવો થઈ ગયો છે અને આપણી સેવ પણ એકદમ સરસ પાણી બધું એબ્ઝોર્બ કરી અને એકદમ સરસ મીડિયમથી કેવો રસો રહી ગયો છે. તો આપણું શાક એકદમ પરફેક્ટ બની અને તૈયાર છે. તો છેલ્લે આપણે આમાં કોથમીરના પાન એડ કરી દઈશું. તો કોથમીર આપણે તેમાં એડ કરી દીધી છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને હવે આપણે આને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ અને આપણું શાક છે તે એકદમ ફટાફટ બની અને તૈયાર થઈ ગયું છે. આ શાક બનતા 5 મિનિટનો સમય લાગશે અને હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. આને તમે બાજરાના રોટલા કે રોટલી કે ચાવલ સાથે પણ સર્વ કરી શકો છો. તો એકદમ ફટાફટ કોઈ પણ વાતની ઝંઝટ વગર નવી રીતે સેવનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. આ ગ્રેવીવાળું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ સુપર લાગે છે. તો દોસ્તો તૈયાર છે આપણું સેવનું ગ્રેવીવાળું શાક.